નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે। તો દર્શક મિત્રો, આજના હવામાન વિભાગના સમાચાર જોઈએ તો આજે વાવાઝોડું સ્થિર છે અને વાવાઝોડું કરાચી તરફ વળી રહ્યું છે અને ગુજરાતમાં ખાલી કચ્છમાં આ વાવાઝોડાનો ખતરો જણાશે અને ઉપરાંત જામનગર અને દ્વારકામાં આ વાવાઝોડાનો ખતરો જણાશે અને આ વાવાઝોડું જોધપુરમાં જઈને ખતમ થઈ જશે અને ઉપરાંત જોવામાં આવે તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વાવાઝોડું પૂરું થયા પછી ગુજરાતમાં વરસાદની એન્ટ્રી શરૂ થઈ જશે અને હાલ અત્યારે ગુજરાતમાં ભારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને સુરત શહેરમાં વરસાદ ખાબક્યો છે અને 2 થી 3 ઇંચ વરસાદ આજે ખાબકી શકે છે અને આજે બપોર બાદ ભારે વરસાદ પણ વરસી શકે છે અને આ વાવાઝોડાનો ખતરો ગુજરાતમાં થયો નથી, કારણ કે ગુજરાતમાં હવે આ વાવાઝોડું આવવાનું નથી, કારણ કે હવે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી શરૂ થઈ જશે। તો દર્શક મિત્રો, આ હતી હવામાન વિભાગ તરફથી મળેલી માહિતી। તો દર્શક મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો।